મારું નામ શોભનાબેન મહેતા છે। મારે 10 વર્ષ જૂની કફ અને પિત્તની બીમારી હતી। તો એ બીમારી મારે અહીંયા ઋષિકેશ ક્લિનિકમાં આવવાથી એ દૂર થઈ છે અને તે એક્યુપ્રેશર પોઈન્ટથી એ બીમારી દૂર થઈ છે। કોઈ પણ જાતની દવા લીધી નથી અને માત્ર પોઈન્ટથી જ આ બીમારી દૂર થઈ છે। હું કોઈ પણ જાતનો ઉજાગરો કરતી, પ્રવાસમાં જતી કે પાણી પીવું, કોઈ પણ જાતનો ખોરાક ખાવો એનો પણ મને કફ થઈ જતો હતો। તો આ પદ્ધતિથી મારી આ 10 વર્ષ જૂની બીમારી દૂર થઈ છે અને ડોક્ટર હરેશભાઈ એમ કહું કે મારા માટે તો ભગવાન સાબિત થયા છે। બસ એટલું કાફી છે। અને આજે હું વિલાયતી દવા લેવા કરતા અત્યારે ભારતીય ચિકિત્સાલય પદ્ધતિથી યોગ અને મ્યુઝિક થેરાપીથી તમારી કોઈ પણ જાતની બીમારી દૂર થઈ શકે છે। એટલે એક વખત આ ક્લિનિકની મુલાકાત જરૂર લ્યો।